તો ફક્ત મનોરંજન માટે રાખેલ છે. આવે ભાઈ આવે. જજ સાહેબ આવી રહ્યા છે. ચાલો કાર્યવાહી શરૂ કરો. કેસ નંબર 120 ની કાર્યવાહી શરૂ કરો. એ ગીતા લાવતા તું ગીતા પર હાથ મૂકીને કસમ ખા, તું જેવો બોલે તે સાચું બોલે, સાચું સિવાય બીજું કઈ નહીં બોલે. તું જેવો બોલે સાચું બોલે, સાચું ના સિવાય બીજું કઈ નહીં બોલે. બોલાઈ ગયું હા? અરે હું તું બોલ. હા તો મેં હું બોલ્યો. અરે જજ સાહેબ ઓર્ડર ઓર્ડર. જજ સાહેબ કટગરામાં ઉભેલો આ માણસ બહુ મોટો આરોપી છે, જેણે સકુભાઈની ઈંડા મુક્તી મરઘી માર લઈ છે, ને મેં આ પંખા અરે પડદા ફાસ કરીને જ રહેવા. મારો બડ્ડાડે પહેલો સબૂત છે ચપ્પુભાઈ. તું કોણ? વકીલ છે? મેં કોર્ટમાં ઉઠલો કારા કપડા પહેલા તો વકીલ જવાનો ને. એવું જરૂરી થોડી છો? તું જાદુગર હોય તો કેલા જાદુગરના જેમ. અરે જાદુગર કેલાલ તો લાલ કોટ પહેરે, મેં તો કારો કોટ પહેરેલો છે. હા તો કારા જાદુગર કરતો હોય તો મને શું ખબર છે. ઓર્ડર ઓર્ડર. અરે તમે તમારી બધી વાત બાજુમાં મૂકીને મુદ્દાની વાત પર આવો ને. અરે ચપ્પુભાઈ તું જા, તારું કામ પતી ગયું. જજ સાહેબ મેં મરઘીના માલિક ઇકબાલ કાદરીને બોલાવવા માંગુ છું. બોલાવો ભાઈ બોલાવો. બોલ ઇકબાલભાઈ. તેડાળે હું રેલું. મરઘી ચર્યા કર ક્યુટી બાંડામાં, એટલે પેલા આવીને પથ્થર મારીને મરઘીને સૂંઢી લાખી. મારી મમ્મી ઓટલા પાસે ચોખા ધોયા કરતી હતી, એણે આવીને એમ કીધું કે હું કેમ મારી લાખી મારી મરઘી. એટલે પેલા આવીને મારી મમ્મીને પાયાના બટક માર્યા ને મોડું સૂંઢી નાખ્યું ને બધા દાંત બહાર કાઢી નાખ્યા. મારી મમ્મી અમને રડીને ખવડાવે ને પહેલો અમને મારી લાગવાની ધમકી આપે છે. ઈવન તો ઘેરી વલ્લા ફરી વલ્લા ને બહુ મારલા. આરોપીએ સફાઈમાં કઈ કહેવું છે? મારો કોઈ વકીલ નથી જજ સાહેબ, પણ સાચું જ કેમ. આ એ લોકોની મરઘી હતી અને ઈંડા મારી ઘરે મૂકતી હતી. છેલ્લા 4-5 દિવસથી મારા મિત્રની ઘરે ઈંડા મૂકી આવતી હતી, એટલે મેં છેલ્લા 4-5 દિવસથી જોયા જ કરતો હતો. એકાદ દાડો લાગમાં જો આવી ગયા ને તોડી જ પાડી. જજ સાહેબ તમે મને જે સજા આપવાના હોય ને તે આપજો, પણ જેલમાં ઈંડા ખવડાવજો. હા તો આ આરોપીને 1 મહિનાની જેલ અને રોજ 1 કાચું ઈંડું પીવડાવવાની સજા આપવામાં આવે છે. જજ સાહેબ ટમેટાને સજા આપી દીધી, અમારી મરઘીનું હું ટમેટો એને આ દિવાળી પર સટકાવવાનો હતા અને પાર્ટી રાખેલી હતી, હવે તો અમારે બીજી મરઘી લાવવા પડે. તારું હું કઈ કરવું પડે? મરઘીના 100 રૂપિયા ને તેલ મસાલાના 100 રૂપિયા, એમ કુલ ટોટલ 300 રૂપિયા આરોપીએ ચૂકવવાના રહેશે. જજ સાહેબ તમે બોઇલર ખાયા કેટલા એનો ભાવી લગાવો, મારી મરઘી તો દેશી હતી દેશી, એટલે 500 રૂપિયા મરઘીના ને 100 રૂપિયા મસાલાના, એટલે તારે 100 રૂપિયા ચૂકવવાના. તારું કામ હતો ભરી દેવું, આરોપીએ 600 રૂપિયા ચૂકવવાના.
ઈંડા તો બોઈલર ના જ લાગતા હતા ને, કાદરી તો તોહનો વધારે કરી ગયો મારું. આરોપી ને લઈ જાઓ. Down, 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 down